फ्रेंड्स आज આપણે એક નવી જ રેસીપી લઈને આવ્યા છીએ અને એ છે આપણે એક વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની વસ્તુ કે મોટા ભાગે ઘણા બધા લોકોના ઘરમાં આ પ્રશ્ન થતો જ હોય છે। ઘણા બધા શું દરેક ઘરમાં પ્રશ્ન થતો જ હોય કે ઘણીવાર મરચાં જો વધારે લેવાઈ ગયા હોય અથવા તો મરચાંનો ઉપયોગ ના થયો હોય તો મરચાં છે ને પડ્યા પડ્યા આવા લાલ થઈ જાય છે। તો આજે આપણે આ લાલ થઈ ગયેલા મરચાંમાંથી એવી સરસ મજાની રેસીપી બનાવશું કે તમે જોશો એટલે તમે બનાવશો જ અને એકદમ મસ્ત કે તમે કોઈ પણ ડીશ સાથે ખાઈ શકો અને ખાલી પરાઠા સાથે કે રીતે ખાશો તો પણ મજા આવશે ને બહુ સરસ રેસીપી છે। તો આ જે મરચાં છે એનો ઉપયોગ પણ થઈ જાય અને મજા પણ આવશે। તો સારું ચાલો આપણે રેસીપી બનાવી લઈએ। તો સૌથી પહેલાં આપણે આ મરચાંના ડીટિયા છે એને અલગ કરી લેવાના છે અને આને ટુકડા કરી લેવાના છે નાની સાઈઝના આ રીતે। મરચાંના બી આપણે કાઢીશું નહીં, એમનામાં જ રહેવા દેવાના છે એટલે વધારે સરસ બનશે। તો આ રીતે આપણે બધા જ મરચાંના ટુકડા કરી લઈએ। બધા જ મરચાંના આપણે આ રીતે ટુકડા કરી લીધા છે અને સાથે જ એક આપણે નાની સાઈઝનું મીડિયમ સાઈઝનું ટામેટું લેવાનું છે અને આના પણ ટુકડા કરી લઈએ। તો ટામેટાના આપણે ટુકડા કરી લીધા છે। હવે આપણે એની સાથે લેવાનું છે લસણ અને લસણ આપણે થોડુંક વધારે લેવાનું છે। તો આ છે 20 કળી ઉપર હશે એટલું લસણ લીધું છે। તમારે ઓછું લેવું હોય તો ઓછું લેવાય પણ લસણ વધારે હશે તો મજા આવશે। હવે આગળની પ્રોસેસ કરી લઈએ। આ મેં મિક્સર જાર લીધું છે, આપણે ચટણી બનાવવાનો આવે એ લીધું છે અને સૌથી પહેલાં આપણે આ મરચાંના ટુકડાને થોડા ક્રશ કરવાના છે। આને આપણે એકદમ પેસ્ટ નથી કરવાની, થોડા અધકચરા રહે એવા ક્રશ કરવાના છે। તો મરચાં જો થોડા થોડા ક્રશ થઈ ગયા છે તો એની સાથે જ આપણે લસણ નાખી દેવાનું છે અને ટામેટા પણ નાખી દઈશું એટલે સાથે જ બધું ક્રશ થઈ જાય। હવે આને પાછું ક્રશ કરવાનું છે પણ યાદ રાખજો આને સાવ ઝીણું નથી કરવાનું, અધકચરું રહી ને એ ટાઈપનું જ કરવાનું છે। તો આપણે ક્રશ કરી લીધું છે અને જો આ રીતનું ક્રશ થવું જોઈએ, આપણે એકદમ ઝીણું નથી કરવાનું, આ રીતનું અધકચરું રહે એવું। પેન લીધું છે આપણે, એમાં 2 થી 3 ચમચી જેટલું ઓઇલ લેવાનું છે, કોઈ પણ ઓઇલ લઈ શકો તમે। અત્યારે મેં સિંગ તેલ લીધું છે। તેલ ગરમ થવા દેવાનું છે। તેલ ગરમ થઈ ગયું છે, હવે 1 ચપટી જેટલી આપણે હિંગ નાખશું। હવે જે આપણે આ ક્રશ કરીને રાખેલું છે મરચાં ટામેટાં લસણ એ નાખવાનું છે। ગેસનો તાપ આપણે અત્યારે ધીમો રાખીશું, એકદમ ધીમા તાપે જ આને પાકવા દેવાનું છે। આ બધું જ આપણે ક્રશ કરેલો મસાલો નાખી દીધો છે અને હવે આને એકદમ ધીમા તાપે આપણે ફ્રાય કરવાનું। સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દઈશું। તો આને આપણે 3 થી 4 મિનિટ સુધી ધીમા તાપે શેકવાનું છે એટલે આનું જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આને ફ્રાય થવા દેવાનું છે એટલે આનો જે કાંઈ થોડો ઘણો પાણીનો ભાગ હોય એ બધો બળી જાય અને તેલ ઉપર આવી જાય। તો બસ હવે 1 થી 2 મિનિટ થશે એટલે આ તૈયાર થઈ જશે અને જો કેટલો સરસ કલર છે આનો અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું છે। આ ચટણીને તમે કોઈ પણ ચાઇનીઝ વસ્તુ બનાવો ને તો એમાં 1 ચમચી નાખો ને એટલે બહુ સરસ ચાઇનીઝ બને અને નૂડલ્સ બનાવો કે મંચુરિયન બનાવો પણ કોઈ પણ વસ્તુ તમે ચાઇનીઝ આઈટમ બનાવો એટલે આ તમે 1 થી 2 ચમચી નાખો ને એટલે બહુ સરસ ટેસ્ટ આવે। એટલે હું તો જ્યારે પણ ચાઇનીઝ બનાવવાનું હોય તો આ રીતની ચટણી બનાવું જ છું અને આને તમે ફ્રીજમાં રાખી દો તો અઠવાડિયા સુધી આ ચટણીને કાંઈ નથી થતું। તો આ જો તેલ છૂટું પડવા માંડ્યું છે, હજી થોડું તેલ છૂટું પડે એટલે આપણે ગેસ ઓફ કરી દઈશું। ચટણી બનીને તૈયાર છે અને હવે આ ચટણીમાં તમારે જો થોડું વિનેગર નાખવું હોય ને તો એ પણ નાખી શકાય, તો લાંબો ટાઈમ સુધી બગડશે પણ નહીં। પણ
મારે તો આનો અત્યારે જ ઉપયોગ કરવાનો છે એટલે મેં વિનેગર નથી નાખેલું. જો તમારે લાંબો ટાઈમ સુધી સ્ટોર કરવી હોય એ રીતે બનાવવી હોય તો વિનેગર નાખવાનું થોડું. તો બસ આ તૈયાર છે અને હવે આ ઠંડુ થાય એટલે આને આપણે બરણીમાં ભરી લઈશું. જો સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે. આને તમે કોઈ પણ વસ્તુ સાથે ખાઈ શકો, કે શાક રોટલી સાથે કે અથવા પરાઠા સાથે, કોઈ પણ સાથે સરસ લાગે. ખીચડી સાથે ખાઓ તો પણ મજા આવશે. અને આ ચટણી છે એને તમે કોઈ પણ ચાઇનીઝ વસ્તુ બનાવો ને, કે નૂડલ્સ બનાવો, મંચુરિયન બનાવો, કોઈ પણ વસ્તુ બનાવો ચાઇનીઝ, એમાં તમે 2 ચમચી નાખી દો ને અથવા 1 ચમચી, તો બહુ સરસ એકદમ ટેસ્ટી ચાઇનીઝ બને છે આનેથી. એટલે મારી પાસે જ્યારે પણ આવા મરચાં હોય ને તો આ રીતની હું ચટણી કરી અને ફ્રીજમાં સ્ટોર કરી જ લઉં છું. જો સરસ બની છે. તો આ જો વેસ્ટમાંથી બેસ્ટ કેવું બન્યું છે કહેજો મને કમેન્ટમાં. તમને એ લોકોને વિડીયો પસંદ આવ્યો કે નહીં એ પણ કહેજો. અને જો તમારી પાસે લાલ મરચાં આ રીતના હોય તો આ રીતે ચટણી બનાવી અને તમે સ્ટોર કરી શકો. જો મરચાં એવા હોય તો એમનામ પડ્યા રાખશો તો એ વધારે ને વધારે ખરાબ થતા જશે. પણ આ રીતે જો ચટણી કરી અને તમે સ્ટોર કરી લેશો તો ઉપયોગ પણ થઈ જશે અને બહુ બેસ્ટ વસ્તુ બની જશે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ દબાવજો, જેથી કરીને મારા કોઈ પણ નવા વિડીયો હોય ને તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. તો સારું, ચલો બાય. ફરી મળીશું નવા વિડીયો સાથે.